હું મનીષા દલાલ એમડી કિચન ચેનલમાં તમારું સ્વાગત કરું છું। આજે આપણે બનાવીશું મોતીચૂરના લાડુ। આમાં 1 કપ બાઉલ આપણે બેસન લેવાનું છે। ઘરની એક વાડકી આપણે કોઈ પણ સેટ કરી લેવાની છે અને આ બેસન આપણે રેગ્યુલર જે ભજીયામાં ને એમાં વાપરીએ છીએ તે જ છે અને આને ચાળી લેવાનું છે। ચાળવાનું કારણ એ છે કે તમે જ્યારે આમાં પાણી નાખશો તો એ લમ્સ નહીં પડશે, એના માટે થઈને આ એક પહેલો સ્ટેપ છે કે તમારે આ ચાળવાનો જ છે લોટ અને કમ્પલસરી જ છે, તો જ તમારું બેસનનું જે ખીરું બનશે તે એકદમ લમ્સ વગરનું બનશે અને બહાર કરતાં પણ હલવાઈવાળા કરતાં પણ સરસ અને અડધા ભાવમાં તમારા મોતીચૂરના લાડુ બનશે। તમે જોઈ શકો છો મેં આ લોટ ચાળી લીધો છે। હવે આપણે આ લોટ ચડાઈ ગયો છે અને ત્યાર પછી આપણે એની અંદર 1 બાઉલ આપણે બેસન લીધું છે તો 1 બાઉલ પાણી લેવાનું છે અને માપીને જ લેવાનું છે। આમાં કોઈ અંદાજે કોઈ વસ્તુ નથી આપણે પાણી નાખવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું છે। આ રીતનું વાસણ લઈને તમારે આની અંદર તમે જોવો છો કે મેં 1 બાઉલ બેસન લીધું છે તો 1 બાઉલ પાણી લીધું છે। હવે એને આપણે અડધું નાખીશું પહેલાં અને એને બીટરથી હલાવીશું। આમાં કોઈ પણ બ્લેન્ડર કે મિક્સચરમાં નથી કરવાનું, આવી રીતે બ્લેન્ડર કરવાનું, આજે જ કરવાનું છે વિસ્પરથી। એનું કારણ એ છે કે તમે આ રીતે એક જ ડાયરેક્શનમાં હલાવશો તો તમારા લમ્સ નહીં પડશે અને આની અંદર એર ભરાશે એટલે તમારી બુંદી સોફ્ટ અને સરસ થશે અને એનાથી તમારા બુંદીના મોતીચૂરના લાડુ એકદમ સરસ થશે। થોડું થોડું પાણી નાખવાનું અને એક જ ડાયરેક્શનમાં હલાવવાનું છે। જો તમે જોઈ શકો છો હું કેવી રીતે હલાવું છું, આવી રીતે વિસ્પરથી જ હલાવવાનું। આ એક બીજો સ્ટેપ છે, એટલે આવી રીતે થોડું થોડું કરીને પહેલાં પાણી નાખવાનું અને હલાવી લેવાનું છે એક સરખું આપણું। જો તમે જોવો છો કે મારું બેસનનું જે ખીરું થયું છે એકદમ લમ્સ વગરનું થયું છે। ત્યાર પછી આપણે આને ચેક કરવા માટે આ એક નિશાની છે કે તમે જ્યારે એને ચમચાથી હલાવો તો પાછળની બાજુ જોશો તો તમારું એના પર ખીરું લાગવું જોઈએ, આવી રીતનું। જો તમે જોઈ શકો છો આનો મતલબ છે કે આપણું ખીરું એકદમ સરસ થયું છે અને આપણા મોતીચૂરના લાડુ હવે એકદમ સરસ થશે। હવે જો તમે મેં ચમચામાં એકદમ એક સરખો ફ્લો થવો જોઈએ, અટકવું નહીં જોઈએ। આ એની નિશાની છે કે આપણું બેટર એકદમ સરસ થયું છે। આને કોઈ પણ રેસ્ટ આપવાની જરૂર નથી, આપણે હવે આને ડાયરેક્ટ જ બનાવી દઈશું અને જ્યારે આપણે બેટર બનાવીએ ત્યારે આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે। ત્યાર પછી આવી રીતની આપણી થેલી લઈ લેવાની છે। તમે દહીંની, દૂધની, આપણા ત્યાં દૂધ આવતું હોય તો તેની થેલી હોય એમાં આવી રીતે આપણે નાનું કાણું પાડીને આવી રીતે ધારવાળું ગ્લાસ લેવ, વાટકી લેવ, તમારી આગળ જે પણ હોય ઘરમાં એ પ્રમાણે ઘરની સામગ્રીમાંથી જ આપણે આ બનાવવાનું છે અને આવી રીતે આપણે આને થેલીમાં નાખી દેવાનું છે। તમે દૂધની નાની થેલી લેશો તો પણ ચાલશે, મારી પાસે આ મોટી થેલી છે એટલે મેં આ લીધી છે અને આ રીતની થેલીમાં લેવાનું। બહાર જ્યારે હલવાઈવાળા બનાવતા હોય છે એ લોકો પાસે જારા હોય છે, પણ આપણે આ ક્યારેક બનાવતા હોય છે એટલે આપણે એવા જારા આપણી પાસે નથી હોતા કે જેનાથી આપણી એકદમ નાની નાની બુંદી પડે મોતી જેવી। એટલે આપણે આ રીતનું ઘરમાં જે સામગ્રી હોય એમાંથી જ આપણે એડજસ્ટ કરીને બનાવવાનું હોય છે। એક ગૃહિણીનું કામ એ જ છે કે ઘરમાં રહેલી સામગ્રીથી તમે વસ્તુ બનાવી શકો અને એવું નાનું ગ્લાસ નહીં હોય તો આ રીતનું મોટું ગ્લાસ લઈને પણ ધારવાળું ગ્લાસ લેવું ખાસ જરૂરી છે। તો તમે જો છો કે મારા ધારવાળા ગ્લાસથી હું કેવી રીતે નાખું છું। આવી રીતે આપણે બધું બેટર આવી રીતે થેલીમાં નાખી દેવાનું છે અને ત્યાર પછી આપણે થેલીને આવી રીતે રબરથી બંધ કરી દેવાની છે। બધી અંદરની એર કાઢી લેવાની છે અને આપણે રબર લગાવી દેવાનું છે। તમારી પાસે આવું રબર નહીં હોય તો તમે જે કોઈ બીજું કોઈ રબર હોય જે આપણે માથામાં વાળમાં લગાવતા હોય તે પણ ચાલી શકે છે। હવે આ રીતે આપણે એને એકદમ નાનો હોલ કરવાનો છે અને એકદમ સાચવીને કરજો। પહેલાં એકદમ નાનો કરજો, પછી તમે ચેક કરો બુંદી નહીં પડે તો પાછું જરા કરો। જો તમે જો છો આવી રીતે કાતરની મદદથી તમારે એકદમ નાનું કરવાનું છે કારણ કે આપણે આની મોતી જેવી બુંદી બનાવવાની છે, એકદમ નાની નાની। એને જોવાનું આપણે આવી નાની વાડકી લઈને કે આપણી પડે છે આપણું ખીરું, હા પડે છે, બસ। હવે આપણું તેલ પણ થવા આવ્યું છે અને આપણું બેટર પણ તૈયાર છે। હવે તેલ તૈયાર થઈ ગયું છે આપણું એકદમ ગરમ। હવે આપણે એમાં નાખીશું અને આ નાખતી વખતે આપણે ગેસ સ્લો કરી દેવાનું। જો તમે જોજો આપણો ફ્લો કેટલો સરસ પડે છે, નાની નાની બુંદી એકદમ સરસ પડશે અને થોડી થોડી નાખજો, એકદમ બધી વધારે નહીં નાખતા। અને જ્યારે તમે નાખો ત્યારે ગેસ સ્લો કરી દેવાનો છે અને પછી મીડિયમ ટુ સ્લો કરવાનો છે અને આ રીતે આપણે બુંદી બનાવી લેવાનું। જો તમે જોઈ શકો છો મારી બુંદી કેવી નાની નાની મોતી જેવી પડી છે, બસ આ રીતે આપણે બધી બુંદી બનાવી લેવાની છે। જોજો એક સરખું, એને બહુ લાલ કલર નથી કરવાનો,
થોડો આપણો થઈ જાય ને આપણી બુંદી ચડી જાય, આપણે જોવાનું આપણો ફેસ બંધ થઈ જાય એટલે આપણે આ રીતની બુંદી કાઢી લેવાની છે. હવે આવી રીતે આપણે બધી બુંદી બનાવી લઈશું. હવે આપણે ચાસણી બનાવીશું. એક પેન લેશું, એની અંદર આપણે 1 બાઉલ ખાંડ નાખીશું અને 1 બાઉલ ખાંડ ને 1 બાઉલ પાણી લેવાનું છે અને આની આપણે ચાસણી બનાવવાની છે. મીડિયમ ટુ સ્લો ગેસ પર બનાવવાની છે અને ચાસણી આપણે ગુલાબ જામુનમાં અને જલેબીમાં કેવી બનાવીએ છીએ એ રીતની બનાવવાની છે. આને ખાલી ચીપચીપી કરવાની છે અને કોઈ તાર નથી બનાવવાનો, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આ ત્રીજો સ્ટેપ છે. આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ તમે બધા ફોલો કરશો તો તમારા મોતીચૂરના લાડુ એકદમ સરસ બનશે. અને મીડિયમ ટુ સ્લો ગેસ રાખવાનો. એકદમ ફાસ્ટ ગેસે કરશો તો જલ્દી આપણી ખાંડ બળી જશે અને આપણી ચાસણી બરાબર થશે નહીં. જ્યારે પણ હું જે પણ સ્ટેપ કહું છું એ પ્રમાણે તમે ફોલો કરશો તો તમારા લાડુ મારા બને છે એવા જ સરસ બનશે અને મારા કરતાં પણ સરસ બની શકે છે. એટલે દરેક સ્ટેપ ફોલો કરીને તમે મારા આ વિડીયો જો અને રેસીપી બનાવો. તમને જો મારા વિડીયો ગમતા હોય, મારી રેસીપી ગમતી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને આપણી એમડી કિચન ચેનલની કોન્ટેસ્ટ મૂકી છે તે તમે ફોલો કરો અને તમે આકર્ષક ઇનામ જીતો. જો તમે જોઈ શકો છો ધીરે ધીરે હવે આપણી ખાંડની ચાસણી થવા આવી છે અને આ સ્ટેજ પર આપણે 1 ચમચી ગુલાબજળ નાખવાનું છે. ત્યાર પછી તમે જોશો આપણે એમાં ફૂડ કલર નાખીએ છીએ, ઓરેન્જ કલરનો, કારણ કે આપણા મોતીચૂરના લાડુ આપણા ઓરેન્જ બનાવવાના છે. આ સ્ટેજ પર તમે કેસર પણ નાખી શકો છો અને ધીરે આવી રીતે આપણે થોડો કલર, જે કલર હોય એને પાણીમાં ડાયલ્યુટ કરી લેવાનો છે અને થોડો નાખવાનો છે. વધારે પડતો નાખતા નહીં ને તો એકદમ કેસરી થઈ જશે. જરૂર હોય એટલો જ નાખજો અને આ ટાઈમે આપણે ગેસ મીડિયમ રાખી લેવાનો છે અને આવી રીતે હલાવવાનું છે. જો તમને બતાવું છું એ રીતે જ આપણી ચાસણી થઈ જવી જોઈએ અને જો તમે ખાલી ચીપચીપી હાથમાં લાગવી જોઈએ. આને કોઈ પણ તાર કરવાના નથી. આ ખાસ ધ્યાન રાખજો. તમે જોઈ શકો છો કે મારી ચાસણી કેવી થાય છે. બસ આ સ્ટેજ પર આપણે ગેસ થોડો ધીમો કરી દેવાનો છે અને આપણે જે બુંદી બનાવી છે હવે એ બુંદી આપણે નાખીશું. હવે આપણે નાખીએ. હવે આ સ્ટેજ પર આપણે ગેસ સ્લો કરી દીધો છે અને બુંદી ન ખાઈ જાય આપણી એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આને વધારે ઉકાળવાનું નથી. આપણે આને વધારે ઉકાળીશું અને જો ગેસ ચાલુ રાખીશું તો આપણો આ ખાંડની ચાસણીનો પાક થઈ જશે તો આપણા લાડુ વળશે નહીં. એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે આપણી બધી બુંદી ન ખાઈ જાય ત્યારે અને એને આપણે હલાવી લેવાનું છે. આપણી આ જે વધારે ચાસણી છે તે આપણી આ બુંદી બધી ચાસણી સોક કરી લેશે અને આ સ્ટેજ પર તમારે વોટરમેલનના સીડ નાખી દેવાના છે અને સનફ્લાવરના નાખવા હોય તમારે બી તો પણ તમે નાખી શકો છો અને આ સ્ટેજ પર તમે એલચીનો ભૂકો પણ નાખી શકો છો. મેં નથી નાખ્યો કારણ કે મારા ઘરમાં મારા બાળકોને એલચીનો ટેસ્ટ નથી ભાવતો. જો તમે જોઈ શકો છો કે આપણે હવે ધીરે આપણી બુંદી આપણી ચાસણી સોક કરે છે અને આવી રીતે આપણે પહેલાં થોડી વાર હલાવવું પડશે કારણ કે આપણું પેન પણ ગરમ છે, ચાસણી પણ ગરમ છે. હવે આ સ્ટેજ પર મને કલર ઓછો લાગે છે એટલે મેં થોડો કલર નાખ્યો છે. પહેલેથી આપણે કલર ઓછો જ નાખવાનો. વધારે પડતો કલર નાખીએ તો એકદમ કેસરી થઈ જશે અને પછી આપણે ઓછો કલર લાગે તો આપણે પછીથી નાખી શકીએ છીએ. જો તમે જો છો ધીરે આપણી બધી બુંદીએ ચાસણી સોક કરી લીધી છે. હવે આને આપણે 30 મિનિટ આવી રીતે જ રેસ્ટ આપશું. આને કોઈ પણ ઢાંકવાની જરૂર નથી ને આવી રીતે 30 મિનિટ પછી આમાં પછી ઘી નાખી દેવાનું છે અને 1 ચમચી ઘી નાખવાનું. ઘી એટલા માટે નાખવાનું કે આપણા લાડુમાં થોડી શાઇન આવે અને ટેસ્ટમાં પણ સરસ લાગે અને એને થોડી વાર આપણે આવી રીતે 1 સેકન્ડ હલાવી લેવાનું છે. બધું ઘી આપણે આની અંદર મિક્સ કરી લેવાનું છે અને ત્યાર પછી આપણે એને એક થાળીમાં કાઢી લેશું. જો તમે જો છો હવે ઘી નાખ્યા પછી આપણે એને એક થાળીમાં કાઢી લઈએ છીએ કારણ કે હવે આપણું એને રેસ્ટ આપીને પણ થઈ ગયું છે. આપણી બધી ચાસણી બુંદીએ સોક કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના લાડુ બનાવી લેશું. જો તમે જોઈ શકો છો કે કેવા લાડુ આવી રીતે એક હાથથી બનાવો અને આવી રીતે હલકા હાથે બનાવજો. એકદમ ડાબીને વાળશો તો અંદરની ચાસણી બધી તમારી નીચે પડી જશે અને લાડુ તમારા સૂકા થઈ જશે. ઘી અંદર આપણે નાખ્યું છે તે ઘી, ચાસણી બધું આપણે નીચે પડી જશે. એટલે હલકા હાથે આવી રીતે તમારે જે સાઈઝના વાળવા હોય એવા તમે વાળી શકો છો અને તમારે આની ઉપર વરખ લગાવવી હોય તો પણ લગાવવાની, તદ્દન ઓપ્શનલ છે અને આવી રીતે આપણે બધા લાડુ વાળી લેશું.
હવે આપણા લાડુ ગણપતિ બાપાને પ્રસાદમાં ધરવા માટે તૈયાર છે. આવી રીતે પેપર કપમાં પણ તમે ગણપતિ બાપાને પ્રસાદ ધરાવી શકો છો. આના પર તમે વરખ પણ લગાવી શકો છો. વરખ તદ્દન ઓપ્શનલ છે. તમને જો મારી રેસીપી ગમતી હોય, મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. અને આપણી એમડી કિચન ચેનલની કોન્ટેસ્ટ રાખી છે, તેને દરેક સ્ટેપને ફોલો કરીને અને તમે એ કોન્ટેસ્ટમાં ભાગ લેવ અને આકર્ષક ઇનામ જીતો. હવે ફરી મળીશું નવી રેસીપી સાથે, નવા વિડીયો સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. જય ગણેશ.